રે પૂંજારી બાપા આ શેનું મંદિર છે? આ મને ન ખબર. જોતા હોત પેલા હતો એ તો એનું મંદિર છે. બાપનું મંદિર છે. બધે બાપના જ મંદિર હોય પણ અંદર કયા ભગવાનનો વાસ છે એ જોતા હોત. માતાજીની માતાજીની આ પપોડી વાળાનો છે. બોલો. અરે હા પૂંજારી બાપા, જો રણછોડરાય નું મંદિર હોય તો મારે પ્રભુને થાળ જમાડવો. જમાડી લ્યો પ્રેમ. એ જમો રે મારા નાથ તમે થાળ નો જમો તો કાંઈ નહીં, તમારા ચરણ લાંબા કરો તો તમારા ચરણ ધોઈને મારે ચરણામાં જ લેવું. અરે હા, આ મંદિર માંથી કોઈ જવાબ આવતો નથી. લાડુ ને જાળી તમારા લેલાટ પર. અરે ભક્તરા તમે આ શું કર્યું? મારી મૂર્તિ ખંડક કરી નાખી. હા પૂંજારી બાપા, કહ્યું ને પ્રભુને કાલાવાલા કરતો તો મારો થાળ નો જમાતો, મને કરો દાયો ને લાડુ ને જાળી પ્રભુના લેલાટ પર. આ મૂર્તિ ખોટી, આ મૂર્તિ થોડા લાડુ આખા જમે તો જમે એવા બતાવો. આ બાજુ નદી છે, એમાં મારો ધૂપકો ભગવાન મળી જાય. મજા કૂદકો મારો. હાલો કે દોરીને લઈ જાય. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે. રાજાનો નામ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે. અત્યારે મારા લાડીલા અજમલ ભગત ને પાપી ગુજાર્યો એ સમુદ્રની માર્ગમાં ફેંક્યા છે. મારો લાડીલો અજમલ ભગત સમુદ્રે વલોવીને હાવ થાકી ગયા છે, સમુદ્રનું પાણી પીવા લાગ્યા છે. અત્યારે અજમલ ભગત ની વારે હું નહીં જાઉં તો મારા લાડીલા
ભગતનો પ્રાણ પંખીડું ઉડી જાય એનો મોતનો નિમિત્ત હું બનીશ માટે લાય અત્યારે સમુદ્રની વચ્ચે એક સૌ સોનાની દ્વારકા રસાવું સોનાના ગઢ કાંકરા રસાવું મારા એ લાડીલા ભગતને મારો કર લંબાવીને કિનારે લાવું અને હા હે રાજન મારા શરીરની માલ પર રૂક્ષ્મણા અને સૂક્ષ્મણા બંને નારીઓ રહેલી છે એને બંનેને મારા શરીરની બહાર કાઢું મૃત્યુ લોકની અંદર સોનાની ધોણી દઉં રૂપાના બેડા લઈ મારા ભક્તને તારવા લાય રાણી રૂક્ષ્મણાને બોલાવું ધન છે તારી ભક્ત હાલો, ધન છે હાલો, તમારી ગેસ ખાલી કરી દો. આજમલ શરીરની સુંદરીયું રાણી મારા નીકળો રે આવો મારા શરીરની બંને બાર શરીરની સુંદરીયું રાણી વીરવ રે અને જજો લાવો મારી પાન લાડીલો ભગત દરિયે ડૂબવા લાગ્યો લઈ લ્યો પ્રભુજીને પાણી ભરવા મોકલ રે વાલમ તમે મારા કાળે જનક ડાકા હૃદયમાં નામ છે તમારા ઓ
નગરી છે ને દ્વારકા નગરી છે એની માલિપા રણછોડ રાજા રાજ કરે વીરા. અરે હા મારી બેન, સમાચાર તો બહુ સારા પાસે. તમે પાણી ભરીને ઘરે જાઓ, પ્રભુના દ્વારે જાઓ. ચૂપ ચૂપ જીવો મારા વીરા. હાલો ભગવાન હાલો. હે રામધૂન ગોવિંદ આવે જોદાનો જાય વાલો કૃષ્ણ કનૈયો. યશોદાનો જાયો વાલો કૃષ્ણ કનૈયો. રામધૂન ગોવિંદ આવે રામધૂન ગોવિંદ આવે. જોદાનો જાય વાલો કૃષ્ણ કનૈયો. યશોદાનો જાયો વાલો કૃષ્ણ કનૈયો. દુધન ભાવે અને માખણ ભાવે તેથી ભાવે અને માખણ ભાવે. જોદાનો જાય વાલો કૃષ્ણ કનૈયો. યશોદાનો જાયો વાલો કૃષ્ણ કનૈયા. રામધૂન ગોવિંદ આવે રામધૂન ગોવિંદ આવે. જોદાનો જાય વાલો કૃષ્ણ કનૈયો. યશોદાનો જાયો વાલો કૃષ્ણ કનૈયા. હાલો અજમલ હાલો. આજે સબર પુની ચોકીઓ કરે. આજે અરસ પરસ પ્રભુની ચોકીઓ કરે. ચોકી કરે ચોકીદાર. પરસ વાલાની ચોકીઓ કરે. ચોકી કરે ચોકીદાર. અરસ પરસ રાયની ચોકીઓ કરે. ભળકે હનુમાનજીનો વાસ, ભળકે ગરુડજીનો વાસ. આવા ગરુડ પંછી દેવાલાના તમારા ગળે. એ મારા ભાઈને પરોળિયા તમને વિના બોલે. એ ખોલો હવે મંદિરના તમે દ્વાર. મારા પ્રભુના પરોળિયા તમને વિના બોલે. બોલો મંદિરના દ્વાર. કૃષ્ણના પરોળિયા તમને વિનવું રે. હા પરોળિયાભાઈ, અંદર મારે પ્રભુના દર્શન કરવા જાવું છે તો મને અંદર જવાની રજા આપ. અરે ભક્તરાજ થોડી વાર આરામ કરો. અરે પ્રભુ આપ ભક્ત મળવા માંગે. અરે હા ભાઈ પરોળિયા, એમને રાજી ખુશી થઈને આવવા દઉં. કારણ કે એ તો એક મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે. મારા ભક્તોને માટે તો હંમેશા મારા મંદિરના દ્વાર ખુલ્લા હોય છે. અરે હા, કહેવતમાં કીધું છે કે અમારી જેવા મૃત્યુ લોકના માનવીને દર્દ હોય, અમારી જેવા કાળા માતાના માનવીને દુઃખ હોય. આ તો પોતે પ્રભુને લેલાટ પર પાટો બાંધ્યો છે. આવી રુધિરની ધારા પણ વસી રહી છે. તમારા દુઃખની વાત એક બાજુ મૂકીને પ્રભુને એ પૂછી દો. લેલા તક પટારે પ્રભુ હે નારે બાંધ્યા. અમને કોણે મારા માર, પપ્પાને પાટારે પ્રભુ છે નારે બંજા. આવા કોને માર્યા માર. લેલા તે પટારે પ્રભુ હે નારે
રાજા મારો લાડીલો ભગત મળવા આવ્યો. અમારા લાડકા મારા લાડીલા ભગતે મને લાડુ માર્યા. લાડુ માર્યા લેલા. લાડીલા ભગતે મને લાડુ માર્યા. પ્રભુ લાડુ રે મનાતી લે લાડ નવરે પૂતે. હાચું તમે બોલો મારા ભગવાન. લાડુ રે મનાતી લે લાડ નવરે પૂતે. જણાવો મારા નાથ એવો છે બધો. લાડવા મારવાથી લે લાટ નવરે ફૂટે એને લાડુ મારા કોઈ સંતોષ એને નો મળ્યો. એને લાડવા મારાથી સંતોષ ના દેવાયો તારી મારી લેલા. આજ તારી રે મારાથી ન મણાતી રે ગયા. અરે હા પ્રભુ, આ લાડુને જારી મારનારો પોતે છું, એટલો ગુનો મારો માફ. હે ભગતરાજ, મારા ભક્તોને માટે તો 1000 ગુના માફ હોય. મારા ભક્તો તો હંમેશા માટે મારા હૃદયમાં સમાયેલા હોય છે. હે રાજા, મેં તમને ધન દોલત માયા મિલકત હે રાજા કેવું રજવાડું આપ્યું, પણ એવી રીતે વળી તમારા મહેલની માલકો, તમારા રાજની માલકો શેની ખોટું રહી ગઈ કે આજ હું દ્વારકાનો કાળિયો ઠાકર તમને ન દઈ શક્યો. હે રાજા, અરે હા પ્રભુ, તમે તો બધું જાણો છો, છતાં મને શા માટે પૂછો? હે રાજા, આજ તમારા મુખેથી સાંભળવા માંગુ છું, મને જણાવશો? હા પ્રભુ, એક મારું સ્વાર્થ ને એક પરમાર્થ લઈને તમારી પાસે આવ્યો છું. કેવું તે વળી તમારું સ્વાર્થ છે અને કેવું તે વળી તમારું પરમાર્થ છે? રાજન, મને વિગતવાર જણાવો ને. હા પ્રભુ, મારું પરમાર્થ કહેતા મારી પોકરણગઢની ધરતી ઉપર વેલબા નામનો રાક્ષસ આ કાર મચાવી રહ્યો છે, તો એનો કાંક ઉપાય કરો. અરે હા રાજન, જેનું નામ હોય એનું દુનિયામાં અવશ્ય નાશ હોય, માટે તમારા સ્વાર્થની વાત મને જણાવો. હા પ્રભુ, મારું સ્વાર્થ કહેતા મારી પોકરણગઢની પ્રજા આજ મને ડગલે ને પગલે વાંજિયા નામના મેળા બોલે છે, તો એક પુત્રની આશા લઈને હું તમારી પાસે આવ્યો. શું રાજન, તમે વાંજ્યા છો હા પ્રભુ, અને એક પુત્રની આશા લઈ મારી દ્વારકામાં આવ્યા છો, તો તમારા આજ મનના મનોરથ હું પૂરા કરીશ. હો રાજન, એવા મનના રે એ મનોરથ તમારા પૂરા રે કરું. મનના રે મનોરથ રાજા પૂરા રે કરું મારે આવ્યો રણ છોડ રાય. મનના રે મનોરથ તમારા પૂરા રે કરું. તમને મળ્યો રણ તોડ રાય મનના રે મનોરથ રાજા પૂરા રે કરું લઈ લો અમારા દાળીનું કાંડો પુષ્પ આપે. લઈ જાવે
પયાતું સેવા કરો નવ નવ માલ અમર ડાલીનું પેલું પુષ્પ આપો. અરે રાજા આજે અમર ડાળીનું એક પુષ્પ આપીને અમે ઘરે જઈ સૌ સોનાના પારણે પધરાવી નર નારી એમની સેવા નવ નવ માસ કરજો જેથી કરી મારા મોટા પાયડા ધારી બળરામ તમારા આંગણાની માલકો અવતાર ધારણ કરશે તમારા પોકરણગઢમાં તમને કોઈ વાંજ્યા નહીં કે પણ મને એવું લાગે છે રાજા કે એક પુષ્પ આપ્યું છતાં તમારા મનની ઈચ્છા આજ મારી દ્વારકામાં પરિપૂર્ણ નથી થતી. હા રાજા અવળા મુખ ભરી શા માટે ઉભા છો મને જણાવશો? હા પ્રભુ, 100 રૂપિયા વાળા ન કહેવાય, એક પુત્ર વાળા ન કહેવાય. પુત્ર દેવો હોય તો આપ જવાને જગતમાં પૂંજવા લાય. અરે રાજન આપ સમજો હશો મારી જેવો અને વળી આ જગતમાં પૂંજવા લાયક એવો તે દીકરો હું તમને ક્યાંથી લાવી આપું? અરે હા પ્રભુ, તો તમે પોતે મારા ઘરે અવતાર ધારણ કરો. શું કહો છો રાજન? તમે મને તમારા પોકરણગઢ લઈ જવા માંગો છો? હા અરે રાજન તમે જો મને તમારા પોકરણગઢમાં લઈ જવા માંગતા હોય ને તો આજ તમારે મારી હારે વસની બંધાવવું પડશે. હો રાજન. હા પ્રભુ, એવું તો વળી કહ્યું તમારું વસન છે. અરે હા રાજન સાંભળો મારું વસનની વાત કે જ્યારે હું તમારા પોકરણગઢમાં અવતાર ધારણ કરું, જ્યારે મારી 54 વર્ષની ઉંમર થાય ત્યારે મારી સમાધિ લેવાની વેળા આવશે. તમારા પોકરણગઢમાં હું સમાધિ લઈશ. જ્યારે હું સમાધિ લઉં ત્યારે તમે મને હસતા મુખે વિદાય આપશો રાજા. જ્યારે હું સમાધિ લઉં તમારી આંખ પર એક પણ આંસુ ન હોવું પડે. હો રાજા. પણ હા રાજા હું પણ તમને એક વચન આપીશ કે તમારા તુરા કુળમાં હું સમાધિ લઈશ ને તમારા ત્રણ પેઢીએ હું કાણુડો અવતાર ધારણ કરીશ. પણ જોજો બ્રહ્માંડમાંથી બ્રહ્મા વિષ્ણુ કે મહેશ આવીને મારી સમાધિનો પડદો ખોલવાનું કહે ને રાજા તો મારી સમાધિનો પડદો ખોલતા નહીં. કદાચ મારી સમાધિનો પડદો ખોલશે તો તમારા પૂરા કોને માલકોર કોઈ દિવસ હું કાનૂનો અવતાર ધારણ નહીં કરું. પણ હા રાજા તમે મારા આપેલા વસનમાં રહેશો તો હું પણ તમને એક વસન આપીશ કે જ્યારે તમે મારા તુરા એક મના થઈ મારી ભક્તિ કરીશો ને ત્યારે હું તમને મારી જ્યોત રૂપી દર્શન આપીશ. આ શરત મંજૂર હોય તો મને કોલ આપો. હા પ્રભુ, તમે જો મારા ઘરે અવતાર ધારણ કરતા હોય તો મને તમારા અનાજ કોલ મંજૂર છે. હે મારો ભગતો હે જીતો ને ભગવાન હારી રે ગયો. પ્રભુ કઈ
રાજુ આજે અભય ભાલો ને બીજા પુષ્પ આપ્યા એને પણ સૌ સોનાના પારણે પધરાવી નવનો માસી એમની પણ તમે સેવા કરજો જેથી કરી મારા મોટા ભાઈ અધારી બળરામ તમારા આંગણાની માલકર અવતાર ધારણ કરશે એમના સઠ્ઠીના સઠ્ઠા દિવસે હું પણ તમારા આંગણાની માલકર અવતાર ધારણ કરીશ અરે હા પ્રભુ, તો તમે આવો એને કોક ચાલતો હોય છે ને. હા રાજુ હું કહું તમે સાંભળો તિથિ આપણું 11 ગુરુવાર હોજી રે તિથિ આપણું હે ભાદરવા દસમ કેરી ભાદરવાના ચમકેરી રાખડીઓ રે એવી સૌદ સોને સૌદ સોને સોને એક સઠી તાર ઓજી રે સૌદ સોને આડા એક સઠી તાર આઈ ભાદરવા દસમ કેરી રાખડી ભાદરવા હે ચમકેરી રાખડીઓ રે યે કુમની યે કુમની બદલી ઉગણાય ઓય રે તમારા મેલમાં બસ બદલી ઉગણાય તે જાણજો કાંડે રમદાર તમે આવો એને કોક ફોન કરો. એવા ઉકળે કાંડે ઘડીએ દૂધ ઓજીને ઉકળે કાંઈ ઘડિયા દૂધ હવા ઉકળતા દૂધડાને અમે ઉતારશું ઉકળે કાંઈ દે ઘડિયા દૂધ રે ઉકળે કાંઈ દે ઘડિયા દૂધ ઉકળતા દૂધડા રે અમે તારશું ઓરી તમારા મહેલને મારી પર કુમકુમ વરણે 5 પગલી જણાય ને તારે જાણજો કે આજ અખિલ બ્રહ્માંડનો માલિક કાળિયો ઠાકર તમારા આંગણે અવતાર ધારણ કરીશું તોસી રાજન અરે હા પ્રભુ, જો તમે મારા ઘરે અવતાર ધારણ કરતા જ હોય તો મને તમારા જમણા હાથનો કોલ આપો. અરે રાજન હજી તમને મારી ઉપર ભરોસો નથી એવું છે ને તો સાંભળો રાજન હે મારા પિતા હે તમે ને બાળક રે બનો પિતા રે તમે ને બાળક અમે તમારા કાનુ રોયા પે વરદાન
ઈ તારે મિલન બાપુ મારા યજમલ રાય એ કાનુડો અજવસને બંધાય બાપુ રે અજમલજી માતા મારા નિરણ દેવબા અરે હા પણ અનેક ભક્તો થઈ ગયા અને તમે તમારી રાસ લીલા બતાવી. મને પણ તમારી રાસ લીલા જોવાના ઘણા કોલ છે. અરે રાજન હા એ પણ તમારા મનની ઈચ્છા આજ હું મારી દ્વારકામાં પરિપૂર્ણ કરીશ. ગૃણજી ગાવંદરીના કાંઠે જાઓ, સોળસી ગોપિયા લઈ અને મારા રાજા અજમલને રાસ લીલાના દર્શન કરાવો. એ રાધિકા રાસે રમવાને વેલિયા આવજે રે જો કે અત્યારે આપણે અંદરથી કોઈને નથી બોલાવવાના. બધા અહીંયા બહેનો બેઠા છે ને એમને રાસ લેવાનો છે, મંડળ વાળાને કોઈ નથી લેવાનો. જેટલા મારા બહેનોને રાસ લેતા આવડતું હોય, ગરબી લેતા આવડતું હોય, ઉસો હાથ કરો મારો બાપુ છે. ગરબી લેતા આવડતું હોય, નવરાત્રીમાં લેતા હોય તો ઉસો હાથ કરો. હું કૃષ્ણ ભગવાનના પાત્રમાં તમને કહું છું. તો બધા મારો બાપુ લ્યો, એકવાર શરમ મેકી અને આ મંડપ ઉપર વ્યાવો ને તમે બધા હેઠા ઉતરી જાઓ. હાલો એ જઈએ એ તમારા ફૂલડા લઈ જાવ બધા બહેનો જેને મોજ આવે બધા ભાઈ આવે મારો બાપુ લ્યો. કાનુડા તારી મોરલી કાનુડા ફૂલ લઈ લ્યો. તારી મોરલી હે મારા ચિતડે વાગી ગઈ ઘેલી કર્યા ગોપીને નવી રાત વિરણ થઈ એવી રાધિકા તમે રાસે રમવાન ભેલી આવજો રે. રાતે રમવાન વેલાયા આવજો રે મનમાં કાનુડો જુએ તમારી વાટ રાધિકા રાસે રમવાન ભેલી આવજો રે. સરખી તાયાર થાત રાધિકા રાતે રમવાન વેલાયા આવજે રે મુરલી વાગીને રાધિકા હે મોરલી વાગીને રાધિકા આવ્યા રે સરખી સહેલીઓ સાથ રાધિકા રાધે રમવાન ભેલી આવજો રે. રાધિકા રાધે રમવાન વેલાયા આવજો રે આજના મારા
એટલે એમ કહેવાય આખ્યાનની પૂર્ણાવતી કરવાને છેલ્લી મોજ છે. જેને પણ મોજ કરવી હોય, રાસ રમવો હોય એ આવી જજો અને જોડાઈ જજો. જેમ કહેવાય છે આજ આનંદ આજ ઉત્સવ અને આજ રાયરો ને આજ આનંદ આજ ઉત્સવ અને આજ રાયરો ને સખી અમારા વાલ્મીકી સમાજમાં આજ આનંદ વરહે ને. ઓ દિલનું કેવું માનું તો દુનિયા નડે છે. ઓ લોહીના આંસુ આંખો રડે છે. મારા દિલનું કેવું માનું તો દુનિયા નડે છે. લોહીના આંસુ આંખો રડે છે. તું મને ના મળી, હું તને ના મળ્યો. તને મને જુદા કરી ખુદરા કર્યા. યાર આઠે ઓ મારા દિલનું કેવું માનું તો દુનિયા નડે છે. લોહીના આંસુ આંખો રડે છે. કાનદસિયો રૂપાળો જંગરેલિયો ઘેરે જાવું ગમતું નથી. મોરો કાળો રંગરેલિયો આજે રાવ ગમતું. એ હારે કાન મારા હારે કાન દસિયો રૂપાળો જંગરેલિયો ઘેરે જાવું ગમતું નથી. તાર સિયોરો કાળો રંગરેલિયો આજે રાવ ગમતું. એ મારી માથે છે જળ ભરી હેર ઘેરે જાવું ગમતું નથી. માથે જમના દિન હે રાવ ગમતું. ઓય અમે ગાયું દોયા વિના વિયા ઘેરે જાવું ગમતું નથી. એ હવે જોજો, એ હવે જોજો, એ તમે જોજો વાસરડું નખે ઘેરે જાવું ગમતું નથી. ઓ અમે મયારા રે એ વાલા ગોકુળ ગામના. એ મારે મહિને જવાન રામા મયારા રે એ વાલા ગોકુળ ગામના. એ મથુરાની વાટે મહિને જવાન રીસ રે. એવો લટખટયે નંદ કિશોર માંગે છે રાણ રે. એ મારે તણ લેવા નહીં રેવા મયારા રે વાલા ગોકુળ ગામના. અમે રે અમે રે અમે રે અમે રે મયારા રે એ વાલા ગોકુળ ગામના. કાનુડા કાકડીનો વાડ મારો જીવ જાવે. કાનુડા કાકડીનો વાડ મારો જીવ જાવે. ઓ જીવ જાવે ને મારો કાલ આવે. જીવ જાવે મારો કાલ આવે. વાલીડા કાકડીનો વાડ મારો જીવ જાવે. કરી નો
વનમાં મહાદેવનો સેલો શંખલા વગાડે એ શંખલાની નાતને જોવા શંખલાની નાતને જોવા ભાઈ મહાદેવના મેળે હાલો ને પાર્વતી આ પહેલી નજરનો પ્રેમ હતો તારી હારે મને પાગલ કહીને સાહેલી મેણા મારે આ પહેલી નજરનો પ્રેમ હતો તારી હારે મને પાગલ કહીને સાહેલી મેણા મારે ઓ જોવા તને હું વાંકડી બની જાઉં કહેવું તને પણ કેમ હું તને કહું મન સિદ્ધને સતાવે તું કે સાવરિયા સુમણે આવી આ સોમવાર સાજણનું પાણી નહીં પીવાનું મીઠું ને પામવા મીઠું નહીં ખાવાનું આ નકોરડા ઉપવાસ મેં બહુ કરી નાખ્યા હા તે વાદમાં કોઈ બાકી નથી રાખ્યા તને મોરલી વાળો રાખે એમ કે મારા માટે તું એની રે એ તને મોરલી વાળો રાખે એમ કે મારા માટે તું એની રે ઓ કેમ જાવું પનઘટ પાણી ભરવા કેમ જાવું પનઘટ પાણી ભરવા પાણી ભરતા મારે છે ગાન કાકરી એ પાણી ભરતા ભૂતારો મારે કાકરી ઓ ગાયો મારી એ તરસ મરે એ ગાયો મારી એવી તરસ મરે મારે જાવું છે એને પાણી પહાવા મારે જાવું છે એને પાણી પહાવા માવા દિયો મને જાવા દિયો મને જાવા જળ ભરવા દિયો મને જાવા એ કાનુડે કવરાવ્યા ગોકુળિયામાં કાનુડે કવરાવ્યા કાને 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 આવા કાનુડે ને કવરાવ્યા ને ગોકુળિયામાં કાનુડે કવરાવ્યા સુતેલા વાળ મારા આવીને જગાડ્યા એ સિટિયા ભરે સાનવાનો રે ધોતરયા કાનુડે કવરાયા કવરાયા આવા કાનુડે રે કવરાયા રે ગોકુળિયામાં કાનુડે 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 આજે જાગો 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 મારા કિશન કનૈયા જાગો આજે જાગો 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 મારા કિશન કનૈયા જાગો
मैं झूलो देवा मैं सदके जावा मैं झूलो देवा सदके मैं झूलो देवा मैं निंदरे जावा मैं झूलो देवा भगवान હા રાધે આ બાજુ આવજો હરી આન પા ઉભા રહ્યો આમ હામા બોલો રાધે કોને વચન દીધા અજમલ રાજાને હું વસન આપી ચૂક્યો છું મને પૂછ્યા વગર ના દીધા હા કા કારણ કે વનો વન ભડકી આજ મારી દ્વારકામાં આવ્યા થા રાધે ભાગોમાં ખબર છે મને તમે જવાના છો એમ અજમલ રાજા વન વન ભટકા ને હું તમારી વાહ ભવ ભવ ભટકું છું તો રાધે હું પણ જવાનો છું તમને પણ લઈ જવાનો છું દેવી હું કીધું ભગવાન તમે તમને પણ હું મારી ભેળા લઈ જવાનો છું. મને લઈ જાઓ આને અરે એ તો તમારા દાસી છે તમે તમે પણ એમની જોડે આવજો ને આવા જો આવતા રહ્યો આમ ભગવાન હા કહો ને રાધે તમે જેમ નટખટ છો ને તો હું પણ ચાલાક છું સમજી ગયા તમે તો હાથ આગો રાખો રાધે પેલા નક્કી કરો આમાં રાધા કોણ છે ને મીરા કોણ છે આ રાધે ને આ મીરા પણ તમારે રોન નંબર લાગે છે એને હું કામ રાધા કયો છો તમે બહુ ઓલું કરશો તો મુંગટ પડી જશે મુંગળ અડધો તો ભાંગી જ ગયો છે જો પેલા હા રાધે મારે કાંઈ સાંભળવાનું થતું નથી તમારે જાવું છે હા હાચીને જાવું છે હાચીને જાવું છે હા જવા નહીં દઉં શું કહો છો રાધે? હા તો તમે રાખજો જવા તો નહીં દઉં શું કહો છો તો હું વચન આપી શકો ઓ જીવન જી ઓ જીવન જી નહીં રે જવા દઉં આજ મનમાં રાત લડી રે રોકું રે ઓહો હે વાલા મારા ઓ કાનુડા મારા ભૂતારા મારા નહીં રે જવા દઉં વનમાં રાત લડી રે રોકું રે મારે પેરવા ઓ પેરવા કાચ પટોળાથી હાથે એ બની રે છોડી રે એ મારા મનડા નમી વાંગીશ પ્રીત મારા મનડા નમી વાંગીશ પ્રીત પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં કુલ દીધેરા ક્યાર ભૂલાશે નહીં જીવન સંગીત પ્રીત જન્મો જન્મની ભૂલાશે પ્રીત જન્મો ભૂલાશે મન તારા વિના હવે ગમશે નહીં જીવ જાશે પણ તમને ભૂલાશે નહીં ઓ મને તારા વિના
મારા અંતરમાં તું દિલની ધડકનમાં તું મારા અંતરમાં તું દિલની ધડકનમાં તું મારા રટણા તીરથનું ધામ જ તું મારા રટણા તીરથનું ધામ જ તું જીવનમાં તો મારા તન મન સાથ અજનો જન્મનો ભૂલાશે નહીં સાથ જન્મો મન ભૂલાશે એ મારા મનડાના મેં બાંધી છે પ્રીત મારા મનડાના મેં બાંધી છે પ્રીત પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં કુલ દીધેલા ક્યારે ભૂલાશે ये मारा जीवन संगीत गांधी आ जन्मो जन्मनी भूला से प्रीत जन्मो તારા રુધિયાની રાણી કરી રાખી લે મને તારા હૈયાના હિચકે ઝુલાવી લે મને ये मारा हृदय रानी करे राखूं तने मारा हैया इसके राखूं तने તારા રુધિયાની રાણી કરી રાખી લે મને તારા હૈયાના હિચકે ઝુલાવી લે મને મારા હૃદયની રાણી કરી રાખું તને મારા હૈયાના ઈશ્કે ઝુલાવું તને એ મારા મનડાન મેં બાંધી પ્રીત મનડાન મેં બાંધી છે પ્રીત પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં ભૂલતી દેલા ક્યારે ભૂલાશે નહીં મારા જીવન સંગીત મેં તો બાંધી છે પ્રીત પ્રીત જન્મો જન્મની ભૂલાશે ઈ જન્મો ભૂલાશે નહીં. રાધે મન લઈ જા લઈ જા લઈ જા ને લઈ જા મન લઈ જા ને તારી રે સગા તારા વિના ગમતું નથી ये तने लई जाव लई जाव लई जाव लई जाव मारी रे सदा मारा विना गमશે નહીં વાલીડા આવે છે તારી બોયા ઓ વાલા આવે છે તારી બોયા તારા વિના ગમતું નથી અમને આવશે તમારી બોયા આવશે તમારી બોયા એ રાધા તારા વિના ગમશે નહીં સુનો મન રાવણ ને ગાયુનો ગોંદરો સુનો યમુનાનો વાલા સુનો રે વન રાવણ
મને ખબર છે તમારા બધા નખરા એ હારું કાઈ વાંધો નહીં જાઓ ઊભી થા બેન સખી સખી ઊભી થા આ આપણે બધાને મૂકીને જાય છે પણ દાંત કાઢો છે ભગવાન હારો લાગો કઈ હવે તો બાકડા તૂટી એ નથી લીધી મોડલી તમારી મારા વાલમાં આવી નથી લીધી મોડલી તમારી ના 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 નથી લીધી મોડલી તમારી મારા વાલમાં નથી લીધી મોડલી તમારી નથી હોનાની વાલા નથી રે રૂપાની નથી હોનાની વાલા નથી રે રૂપાની એ લીલુડા વાસની મઢેલી મારા વાલમાં નથી લીધી મોડલી તમારી એ ના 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 નથી લીધી મોડલી તમારી મારા વાલમાં નથી લીધી મોડલી તમારી ભગવાન આપી દે મુરલી રાધા આવજો પ્રભુ અને તમે જાઓ અને અમને કઈક ઉધાર અમારો કરતા જાઓ કહો ને રાધે એ અમારો કઈક ઉધાર કરતા જાઓ ને અમને તમારી હારે લેતા જાવ એમ કહું છું ક્યારના અરે તમારા હા દેવી તમને પણ હું મારી સાથે જ લઈ જવાનું છું કારણ કે તમને પણ હું એક વચન આપું છું જેમ અજમલ રાજાને વચન આપ્યું છે કે ઉમરકોટની અંદર સોંઢા શાખાના જેમ કે વાય કે જયદેવ જી દરબાર જ્યાં રાજ કરી રહ્યા છે ના તમારે અવતાર ધારણ કરવાનો છે તમારા અંગે અનેક ખોટ મૂકીશ ફૂલના ઘરે જઈને ખેરજો પણ હા દેવી તમારું શ્રીફળ કોઈ નહીં સ્વીકારે ત્યારે હું પોકરણગઢ ની અંદર રામદેવ પોતે સ્વીકારે અઢારે અંગ વાંકા રાખવાને એનું કઈ હા દેવી આવું કરવાનું હા એક તો હું કે મૂકીને જાવ ને પછી એમાં અઢારે અંગ વાંકા આવું કરવાનું પ્રભુ કારણ કદાચ તમે જો રૂપવંતા હોય તો તમારું કોક શ્રીફળ સ્વીકારે દેવી તો એમના માટે હું તમારા અંગે અનેક ખોટ મૂકીશ પછી પ્રભુ તમારા એ લીલુડા નાળિયેર હું પોકરણગઢ ની અંદર રામદેવ પોતે સ્વીકારીશ તમે સ્વીકારશો પણ આમના મત રહીશું પ્રભુ મેં એ અમારો ઉદ્ધાર ક્યારે કરશો પ્રભુ એમ કહું છું જ્યારે આપણો બંનેનો અસ્તમેળાપ થશે ત્યારે તમારા અઢારે અંગ જે છે એ તમારા જેમ કે ભાઈ કે તમે સુંદરી બની જશો રૂપવંતા બની જશો અઢારે અંગની ખોટ હું પોતે મટાડીશ દેવી ભલે પ્રભુ વેલા સર આવજો ચાજી વાટું ચવડાવશો નહીં કાઈ વાંધો નહીં રાધે આવજો પ્રભુ સાલ તારે સર્વને વસંતી શીખ્યો છું મારા મોટા ભાઈ ધારી બળરામ ને બોલાવું હે યાદ પ્રસન્ન બોલાવ બળરામ આવી જાજે આવજે સોનલા મંદિર કૃષ્ણના બોલાયા બલરામ આવી જાજે મારા વીર
આવજા લેલા તે પટારે કાનુડા સેના રે બધા લાડીલો ભગત મારો આવ્યો તો એ લાડુ લાડીલો ભગત મારો આવ્યો તો સંતોષ નતો જળની ડાળી મારી લે પટારે પટારે મોટા ભાઈ એના રે બધા કોણ કે હું દ્વારિકાનો રાજ વીરે હોય મારા નામ આયો બસ બસ હા બલરામ શાંત થઈ જાઓ કોણ કે હું દ્વારકાનો રાજ વીરે ભેગુ સમુંદર માં જાય નવખંડ ધરતીમાં નો બદવા ગશે રે મોતી લાવું તારો સોર આકાશ પતાળ પૃથ્વીને ભેગા રે કરું અરે વીરા શાંત થઈ જાઓ તો બધો ક્રોધ ન કરો કારણ કે મેં અહીંયા તમને કોઈનો સહાર કરવા માટે નથી બોલાવ્યો બલરામ અરે મોટા ભાઈ તમને બોલાવવાનું એક જ કારણ છે કે પોકરણગઢના રાજા આજે એક વાંજ્યા મેણાને ખાતર આજ વનકોન ભડકી આજ દ્વારકામાં આવ્યા હતા વીરા તો હું અજમલ રાજાને વસન આપી છું આપણે બંને ભાઈ પોકરણગઢ રાજા આજમાને ઘરે અવતાર ધારણ કરવાનો છે વીરા અરે કનૈયા આજ બાજે કહું તું પણ સાંભળ કનૈયા પોકરણગઢની ગઢની પ્રજા વીરા મને ગમતી નથી સાથે આવો
હા બલરામ અરે આવો નાના ભાઈ એકલા સૌરે મુદને ગમતું નથી. બલરામ હું પણ તમારી સાથે જ છું તમારા સઠ્ઠીના સઠ્ઠાજી છે હું પણ એક અવતાર ધારણ માટે આપણે બંને ભાઈ ને જવું હોય ને વીરા તો આવે છે ન જવાય ચાલો આપણે બંને ભાઈ વેશ બદલી નાખીએ માટે હે બલરામ હું કહું તમે સાંભળો હે આજે હળના હથિયાર બળદેવ છોડી દો ને આજે હળના હથિયાર વીરા છોડી દે જા ભલા નથી લઈને ભલા નથી હળના હથિયાર બળદેવ લીધા ભમર ભલા હાથ લીધા ભમર ભલા હાથ હળના હથિયાર વીરા છોડી દે જા વીરા વીરા છોડી દે જા મધુર મધુર લીલા છોડી દે લીધા ભમર ભલા હાથ ભમર ભલા હાથ લે બાબા ભાલો હા ભમર ભાલો હા મધુર મધુર લીલા છોડી દે આજ બળદેવના નામ લીલા છોડી દે નામ લે બળદેવના નામ લીલા છોડી દે બળદેવના નામ વીરા છોડી દે જા લીધા વિરમદેવના નામ લીધા વિરમદેવના નામ આજ બળદેવના નામ વીરા છોડી દે જા બનીને 5 વર્ષના બાદ બોલ દરબાર હાલો ભાઈ ભેરવને